રૂડી રૂપાળી અને હરિયાળી આપણી આ ગાંડી ગીરનો નજારો જોઈ લો। ચોમાસા દરમિયાન ગાંડી ગીર છે એ એકદમ હરિયાળી બની ગઈ હોય, જ્યાં જુઓ ત્યાં એકદમ લીલું છમ અને એકદમ કુદરતી આ વાતાવરણ। ત્યાંના જે ઝરણાઓ છે ને એનો અવાજ સાંભળો। ગાંડી ગીરમાં નાના મોટા આવા હજારો નહીં પણ કહી શકાય ને કે દસેક હજાર ઝરણાઓ હશે કે જે આવી રીતના ખળખળ ખળખળ વહેતા હશે, જ્યાં અલગ અલગ નાના મોટા પ્રાણીઓ પશુઓ છે પાણી પીવા આવતા હશે। બોમ્બાટ પાછળ ગાડી આવે, ઓલો રાજસ્થાન વાળો। ગીરના આ નિર્દોષ હરણાઓ નાના જે પશુઓ છે ખૂબ જ સુંદર મજાના છે, એકદમ રમણીય છે। આ જે ગીર છે ચોમાસા દરમિયાન તમને જાગે જાગે આવું નાનું મોટું ખડ એકદમ લીલોતરી જોવા મળે છે, જે માલધારીઓ માટે તો સૌથી મોટું વરદાન સ્વરૂપ છે। ગીરના માલધારીઓ માટે ચોમાસું એટલે સૌથી બેસ્ટ સિઝન કહી શકાય। તમે જોઈ શકો કેટલી હરિયાળી છે। ગાંડી ગીરનો નેહડો એટલે ગીરના જંગલની વચ્ચોવચ આવેલા 10 થી 15 ખોરડા હોય નાના નાના, જે માલધારીઓના હોય। આ નેહડો છે ગાંડી ગીરનો છે। ત્યાંના એક માલધારી સાથે મુલાકાત કરી, ખૂબ મજા આવી। આ લોકો ભોળા છે અને ભગવાનને સૌથી પ્રિય લોકો છે। આખો દિવસ તે લોકો ગીરમાં ગાયો અને ભેંસો ચરાવતા રહે છે અને પોતાનું ગુજરાન ચલાવતા રહે છે। વર્ષોથી રાજાશાહી વખતથી ચાલ્યું આવતું આ એમનું પરંપરા હજુ ટકેલી છે, એ આપણા માટે સૌથી મોટી વાત કહેવાય।